હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારી રોઝ એન્ડ વર્ક ચેનલમાં. જો તમને મારા વિડીયો સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે આપણે ડિઝાઇન છે એ નેકની છે, જે આપણે ડ્રેસ કે બ્લાઉઝમાં આપણે આ વર્ક કરી શકીએ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
આપણી આ નેક ડિઝાઇનમાં જે આપણા હાથનું જે નીડલ વર્ક હતું એ પૂરું થઈ ગયું છે. હવે આપણે સ્ટોન ચોંટાડવાના છે, જે આપણે સ્ટાર્ટ કરીએ. સ્ટોન તમે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે લઈ શકો છો, નાના મોટા કોઈ પણ ટાઈપના તમે લઈ શકો છો. મેં અહીંયા મલ્ટી શાઇનિંગના લીધા છે. તમે તમારી રિક્વાયરમેન્ટ સાડી ડ્રેસના મેચિંગ પણ તમે લઈ શકો છો. તો આપણું આ નેકની ડિઝાઇન પૂરી થાય છે. જો તમને મારી આ વિડીયો સારો લાગ્યો હોય, ડિઝાઇન સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું મારી ચેનલ પર લાઈવ પણ આવું છું, તો તમે ત્યાંથી પણ શીખી શકો છો.